विद्यार्थी मित्रों नमस्ते, लिबर्टी करियर एकेडमी ऑनलाइन क्रेश कोर्स में आपनु स्वागत है। विद्यार्थी मित्रों आज नो चैप्टर नव चैप्टर स्टार्ट करिए हेलोजन व्युत्पन्नों एले कि हेलो आल्केन और हेलो एरिन संयोजनों विषे आज चर्चा करीशुं। सौथी पहला रसायण विज्ञान कार्बनिक संयोजनों वर्गीकरण संयोजन में रहेला क्रियाशील समूह ने आधार करवामां आवे छे। सामान्य रीते हाइड्रोकार्बन में कार्बन परमाणु की चतुस्सह संयोजकता हाइड्रोजन परमाणु वड़े संकळायेला होय। ते पैकीना हाइड्रोजन परमाणु परमाणुनु विस्थापन करी नवा क्रियाशील समूह दाखल करी शकाय छे। कार्बनिक संयोजन में आवेला क्रियाशील समूहनी लाक्षणिकता रासायणिक प्रक्रियाओना आधारे अनेक विधि कार्बनिक संयोजनों बनावी शकाय छे। जे कार्बनिक संयोजन में एक करता वधारे क्रियाशील समूह होय तो ते पैकी वधु क्रियाशील समूह ने आधारे ते कार्बनिक संयोजनों वर्ग नक्की करवामां आवे छे। हेलोजन युक्त कार्बनिक संयोजन की बात करिए तो हेलोजन साथे जोड़ायेला कार्बन परमाणु ने आधारे हेलोजन युक्त कार्बनिक संयोजनों वर्गीकरण करवामां आवे छे। विद्यार्थी मित्रों हेलो आल्केन में आम तो कही शकाय के आल्काइल हेलाइड आल्केनाइल हेलाइड आल्काइनाइल हेलाइड अने एराइल हेलाइड आम टोटल चार प्रकारना व्युत्पन्नों आवेला छे। जेमा सौथी पहला वात करिए हेलो आल्केन एटले के आल्काइल हेलाइड कोने कहेवाय छे। जो हेलोजन साथे जोड़ायेला कार्बन परमाणु आल्किल के आल्काइल श्रृंखला पैकी नो sp3 संकरण धरावतो संतृप्त हाइड्रोकार्बन होय तो तेनी तेथी मळता संयोजन ने आल्काइल हेलाइड हेलो आल्केन के आल्किल हेलाइड के हेलोजन युक्त आल्केन कहेवामां आवे छे। आ कार्बन नी अंदर sp3 संकरण छे, संतृप्त हाइड्रोकार्बन छे। कार्बन नी चारे संयोजकता हाइड्रोजन अने एक हेलोजन द्वारा संतोषायेली छे एटले संतृप्त हाइड्रोकार्बन छे। एना पछी वात करीए आगळ हेलो आल्किन आल्किनाइल हेलाइड आपेल हाइड्रोकार्बन पैकी जे कार्बन्स असंतृप्त एटले के द्विबंधथी जोड़ायेला sp2 संकरण धरावता इथिलिनिक कार्बन साथे जोड़ायेला होय तो हाइड्रोजन परमाणु विस्थापन ने हेलोजन परमाणु वड़े थता मळता संयोजन ने हेलो आल्किन संयोजनो कहेवाय। विद्यार्थी मित्रों अहींया एक्स छे, एक्स नी साथे जोड़ायेलो जे कार्बन छे एनुं संकरण sp2 प्रकारनुं होवुं जोईए। तो आपणे एम कही शकाय के अहींया ऑलरेडी आल्किन के आल्किनाइल हेलाइड संयोजनों बने। त्यारबाद वात करीए आपणे विद्यार्थी मित्रों हेलो आल्काइल अथवा आल्केनाइल हेलाइड संयोजनों आपेल हाइड्रोकार्बन बे क्रमिक कार्बन ट्रिपल बंद थी जोड़ायेला होय एटले के sp संकरण धरावता होय तेवा इथिनिलिक असंतृप्त परमाणु साथे जोड़ायेला हाइड्रोजन परमाणु विस्थापन हेलोजन परमाणु वड़े थता मळता संयोजन ने आल्काइन संयोजनों कहेवाय। तो विद्यार्थी मित्रों अहींया आपेल हाइड्रोकार्बन में बे क्रमिक कार्बन ट्रिपल बंद थी जोड़ायेला होय अने तेमनुं संकरण जो आपणे sp प्रकारनुं कार्बन संकरण धरावता होय तो एने आल्किनाइल संयोजनों कहेवाय। एक्स साथे जोड़ायेलो कार्बन त्रिबंध धरावतो होय, अहींया उदाहरण खोटू छे, तो एने आपणे एम कही छे आल्काइनाइल हेलाइड संयोजनों कहेवाय। एना पछी वात करीए हेलो साइक्लो आल्केन अथवा साइक्लो आल्काइल हेलाइड कार्बनिक संयोजनों। विद्यार्थी मित्रों जे हाइड्रोकार्बन संयोजनों में बधाज कार्बन परमाणु एकबीजा साथ sp3 संकरण द्वारा वलयकार अथवा चक्रीय श्रृंखला में गोठवायेला संतृप्त कार्बन साथ जोड़ायेला हाइड्रोजन परमाणु विस्थापन हेलोजन परमाणु वड़े थता मळता हेलोजन युक्त कार्बनिक संयोजन ने साइक्लो हेलोजन युक्त कार्बनिक संयोजनों कहेवाय। विद्यार्थी मित्रों एक साइक्लिक रिंग है, दाखला तरीके साइक्लोप्रोपेन है, एना उपर कोई एक्स समूह जोड़ायेलो होय एटले एक्स एटले हेलोजन क्लोरिन ब्रोमीन आयोडीन फ्लोरिन कोईपण समूह आवेलो होई शके छे तो एने हेलो साइक्लोप्रोपेन तरीके ओळखाय छे। त्यारबाद वात करीए आपणे
ऑલરેડી બીજું સ્ટ્રક્ચર આપેલ છે ચોરસ આકારમાં છે, એની ઉપર એક્સ કોઈપણ એક સ્થાન ઉપર આવેલું હોય અને આ એક્સ છે એની સાથે જોડાયેલો કાર્બન sp3 સંકરણ યુક્ત હોય છે, તેથી આપણે એમ કહી શકાય એને સાયક્લોહેલોબ્યુટેન તરીકે ઓળખાય છે. એ રીતના વાત કરીએ તો સાયક્લોહેલોપેન્ટેન, અહીંયા સાયક્લોહેક્ઝેન અથવા આપણે એમ કહીએ હેલો સાયક્લોહેક્ઝેન પણ તરીકે ઓળખાય છે, તો આ રીતના પણ નામ આપી શકાય છે. ત્યારબાદ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો હેલો એરિન કે એરોમેટિક હેલાઇડ સંયોજનો કોને કહેવાય છે. એરિન હાઇડ્રોકાર્બન સંયોજનમાં ચક્રીય વલયકાર રીતે જોડાયેલા કાર્બન પરમાણુ પૈકી કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજન પરમાણુનું વિસ્થાપન હેલોજન પરમાણુ એટલે કે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન વડે થતાં મળતા હેલોજનયુક્ત કાર્બનિક સંયોજનને હેલો એરિન સંયોજનો કહેવાય. બેન્ઝીન રિંગ ઉપર આપણે એમ કહી શકાય જ્યારે એક્સ હાઇડ્રોજનનું વિસ્થાપન જો એક્સ દ્વારા થતું હોય તો બનતું સંયોજન હેલો એરિન સંયોજન છે, જેનું નામ આપણે હેલો બેન્ઝીન તરીકે ઓળખાય છે. ત્યારબાદ એરાઇલ આલ્કાઇલ હેલાઇડ. એરિન હાઇડ્રોકાર્બનમાં આવેલા આલ્કાઇલ સમૂહની શૃંખલામાં આવેલા હાઇડ્રોજનનું વિસ્થાપન એક્સ વડે થવાથી બનતા સંયોજનને એરાઇલ આલ્કિલ હેલાઇડ કહેવાય. વિદ્યાર્થી મિત્રો જે એક્સ સાથે જોડાયેલો કાર્બન છે, યાદ રાખજો એક્સ સાથે જોડાયેલો કાર્બન એ બેન્ઝીન રિંગ સાથે સંકળાયેલ હોય તો એને એરાઇલ આલ્કિલ હેલાઇડ તરીકે ઓળખાય. તો આને ખાસ ધ્યાનમાં રાખજો. ઉદાહરણ આવા પૂછાય છે એરાઇલ આલ્કાઇલ હેલાઇડ નીચેનામાંથી કયો છે, તો ઉદાહરણ આવડવું જરૂરી છે. એક્સ સાથે જોડાયેલો કાર્બન બેન્ઝીન રિંગ સાથે જોડાયેલો હોય તો એને કહેવાય છે એરાઇલ આલ્કિલ હેલાઇડ. એના પછી વાત કરીએ વિદ્યાર્થી મિત્રો અગત્યતા. આખી દુનિયા જ્યારે ઓનલાઈન થઈ રહી છે, નવી ટેકનોલોજી નવી લાઈફસ્ટાઇલ સાથે સંલગ્ન થઈ રહી છે અને વર્ક ફ્રોમ હોમ જ્યારે નોર્મલ બની રહ્યું છે, ત્યારે સ્ટડી ફ્રોમ હોમ શું એક સારો આઈડિયા નથી? લર્ન લિબર્ટીની નવી એપ, ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત વિશ્વસનીય કોચ અને માર્ગદર્શક લિબર્ટી કરિયર એકેડમી દ્વારા પ્રસ્તુત છે લર્ન એપ. અને આ એપ ખાસ કરીને ધોરણ 9-12 ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ તથા નીટ, જેઈઈ મેઇન અને ગુજસેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બનાવવામાં આવી છે. તો હવે લિબર્ટીની નવી લર્ન એપ ડાઉનલોડ કરીને આપ ક્યાંય પણ અને આપના અનુકૂળ સમયે અભ્યાસ કરી શકો છો. બીજા કાર્બનિક સંયોજનમાં આલ્કાઇલ કે એરાઇલ સમૂહ દાખલ કરવા આ સંયોજનો ઉપયોગી પુરવાર થયેલ છે, જેથી કાચા માલ તરીકેનું આગવું સ્થાન ધરાવે છે. સારા દ્રાવકો છે. શારીરિક વિકાસ અને રોગપ્રતિકારક શક્તિ મેળવવા, જીવરાસાયણિક પ્રક્રિયામાં ઉત્સેજક તરીકે, અંતઃસ્ત્રાવો તરીકે, અંતઃસ્ત્રાવની વાત કરીએ તો થાઇરોક્સિનમાં આયોડિન, શરીરની શસ્ત્રક્રિયા દરમિયાન નિશ્ચેતક તરીકે એટલે બેભાન કરવા માટે વપરાતો ક્લોરોફોર્મ, ઔષધ તરીકે મેલેરિયા, ટાઇફોઇડ વગેરેના ઉપચાર માટે આ પદાર્થોનો ઉપયોગ થાય છે. ત્યારબાદ વાત કરીએ આપણે અત્યારે હાલમાં કોરોના જે વપરાય છે, કોરોનાના સમયની અંદર જે દવા વપરાય છે એ પણ હેલોજનયુક્ત દવા છે. તો ખાસ ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો હેલોજનયુક્ત સંયોજનનું વર્ગીકરણ મોનોહેલોજનયુક્ત, ડાયહેલોજનયુક્ત, ટ્રાયહેલોજનયુક્ત. મોનોહેલોજન યુક્તની વાત કરીએ તો મોનોહેલો આલ્કેન અને મોનોહેલો એરિન સંયોજનો. જો હેલોજન આલ્કેન સમૂહ સાથે કે આલ્કીન સમૂહ સાથે જોડાયેલો હોય તો આપણે એમ કહી શકાય મોનોહેલો આલ્કેન અથવા મોનોહેલો આલ્કીન તરીકે ઓળખાય છે. મોનોહેલો સંયોજનમાં જો આપણે હેલોજન છે એરિન સંયોજન સાથે જોડાયેલો હોય તો એને મોનોહેલો એરિન સંયોજનો કહેવાય. ડાયહેલોજન યુક્ત સંયોજનની વાત કરીએ તો એમાં બે પ્રકાર છે, ડાયહેલો આલ્કેન અને ડાયહેલો એરિન સંયોજનો. ડાયહેલો આલ્કેન એટલે RX2, જેમાં બે ભાગ છે, જેમિનલ ડાયહેલાઇડ અને વિસિનલ ડાયહેલાઇડ. જેમિનલ ડાયહેલાઇડને બીજું નામ આપવામાં છે આલ્કેડિન અથવા ઇથિલિડિન, યાદ રાખજો. આલ્કેનમાં એક જ કાર્બન સાથે બે હેલોજન પરમાણુ જોડાયેલા હોય, દાખલા તરીકે કાર્બન કાર્બન છે એની એક જ કાર્બન સાથે જો બે હેલોજન સમૂહ આવેલા હોય તો આપણે એમ કહી શકાય એને જેમિનલ ડાયહેલાઇડ કહેવાય. પરંતુ પાસ પાસેના કાર્બન સાથે જો બે હેલોજન આવેલા હોય તો આપણે એમ કહી શકાય એને વિસિનલ ડાયહેલાઇડ કહેવાય. તો અગત્યનો પોઈન્ટ છે જેમિનલ ડાયહેલાઇડ કોને કહેવાય, વિસિનલ ડાયહેલાઇડ કોને કહેવાય. ત્યારબાદ વાત કરીએ ડાયહેલો એરિન સંયોજનો. ડાયહેલો એરિન સંયોજનની વાત કરીએ તો એમાં વિદ્યાર્થી મિત્રો ઓર્થો હેલો
અર્થસ્થાન ઉપર આપણે એમ કહીશ કે આ બે એક્સ જોડાયેલા હોય, અથવા પેરાસ્થાન ઉપર બે એક્સ જોડાયેલા હોય, અથવા મેટાસ્થાન ઉપર બે એક્સ જોડાયેલા હોય, તો આમ ત્રણ પ્રકારના ડાયહેલો સંયોજનો મળી શકે. તો આ ડાયહેલો એરિન સંયોજનો છે. એના પછી વાત કરીએ ટ્રાયહેલોજન યુક્ત. ટ્રાયહેલો આલ્કેન આર એક સ્ત્રી તરીકે ઓળખાય છે. ટ્રાયહેલો એરિન એટલે કે પહેલો, બીજો અને ચોથા સ્થાન ઉપર, અથવા પહેલા, ત્રીજા અને પાંચમા સ્થાન પણ ઉપર હોઈ શકે. તો ઓલરેડી બેન્ઝીનના કોઈ પણ ત્રણ સ્થાન ઉપર જો હેલોજન સમૂહ આવેલા હોય તો એને ટ્રાયહેલો એરિન સંયોજનો કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ આપણે હેલોજનયુક્ત સંયોજનના વર્ગીકરણમાં. આગળ વાત કરીએ તો હેલોજનયુક્ત કાર્બન પરમાણુના સંકરણને આધારે વર્ગીકરણ કરવામાં આવે છે. sp3 સંકરણ ધરાવતા કાર્બન સાથે હેલોજન પરમાણુ જોડાયેલા હોય તેને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. એક પ્રાથમિક, એક દ્વિતીયક. આપણે એમ કહીશું કે પહેલો ક્રમ જે છે એ હેલો આલ્કેન આલ્કાઇલ હેલાઇડ છે. એની અંદર વાત કરીએ તો આપણે પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક આલ્કાઇલ હેલાઇડ કહેવામાં આવે છે. ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. હેલોજનયુક્ત કાર્બનની બાકી ત્રણ સંયોજકતા પૈકી એક સંયોજકતા જો કાર્બન વડે પૂર્ણ થયેલ હોય તો એને હેલો આલ્કેન કહેવાય, પણ પ્રાથમિક પ્રકારનો હેલો આલ્કેન કહેવાય. હેલોજનયુક્ત કાર્બનિક બાકીની ત્રણ સંયોજકતા પૈકી બે સંયોજકતા અન્ય બે જુદા જુદા કાર્બન વડે પૂર્ણ થયેલી હોય તો એને દ્વિતીયક એટલે કે સેકન્ડરી આપણે એમ કહી શકાય હેલો આલ્કેન કહેવાય. ઉદાહરણ તરીકે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, આ એક્સ સાથે જોડાયેલો કાર્બન, આપણે એમ કહી શકીએ એક્સ સાથે જોડાયેલો કાર્બન બીજા એક કાર્બન સાથે જોડાયેલો હોય તો પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ, બે કાર્બન સાથે જોડાય તો દ્વિતીયક કાર્બન આલ્કાઇલ હેલાઇડ, ત્રણ કાર્બન સાથે જોડાય તો તૃતીયક આલ્કાઇલ હેલાઇડ. મતલબ ત્રણ સંયોજકતા ત્રણ અલગ અલગ કાર્બન દ્વારા સંતોષાય તો એને આપણે એમ કહી શકાય તૃતીયક અથવા ટર્સરી આલ્કાઇલ હેલાઇડ કહેવાય. હવે વાત કરીએ બેન્ઝાઇલિક હેલાઇડ. બેન્ઝાઇલિક હેલાઇડ, બેન્ઝાઇલિક હેલાઇડ એટલે હેલોજનયુક્ત કાર્બન બેન્ઝીન વલયના sp2 સંકરણ ધરાવતા કાર્બન સાથે જોડાય તો એને આપણે એમ કહી શકાય બેન્ઝાઇલિક હેલાઇડ. ઉદાહરણ તરીકે વાત કરીએ આપણે પ્રાથમિક, એની અંદર ત્રણ ભાગ છે. આપણે એમ કહી શકાય પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ, દ્વિતીયક આલ્કાઇલ હેલાઇડ અને તૃતીયક આલ્કાઇલ હેલાઇડ. એક્સ સાથે જોડાયેલો કાર્બન જો બેન્ઝીન રિંગ સાથે જોડાયેલો છે બરાબર તો એને પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ કહેવાય. જો એની સાથે બીજો કાર્બન જોડાયેલો હોય તો એને દ્વિતીયક આલ્કાઇલ એરાઇલ હેલાઇડ કહેવાય. એની સાથે આપણે એમ કહી શકાય ત્રીજો R જોડાયેલો હોય તો એને તૃતીયક એરાઇલ હેલાઇડ કહેવાય. ત્યારબાદ વાત કરીએ એલાઇલિક હેલાઇડ. sp3 સંકરણ ધરાવતા હેલોજનયુક્ત કાર્બન જો દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે જોડાયેલો હોય, આ હેલોજન છે એની સાથે જોડાયેલો કાર્બન એ બીજા દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે જોડાયેલો હોય એટલે કે sp2 સંકરણ ધરાવતા કાર્બન સાથે જોડાયેલો હોય તો એવા સંયોજને એલાઇલિક હેલાઇડ કહેવાય. તો ઉદાહરણ તરીકે આપણને આપેલ છે બે ભાગ, એક ચક્રીય રિંગવાળો અને એક ચક્રીય બિનચક્રીય સંયોજનો. તો ઓલરેડી યાદ રાખજો આ પણ સંયોજન તમે ચેક કરશો તો એની અંદર એક્સ સાથે જોડાયેલો કાર્બન sp2 સંકરણ ધરાવે છે તેથી આ સંયોજન એલાઇક હેલાઇડ કહેવાય છે. તો આ થઈ હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનનું વર્ગીકરણ. એના પછીનો પોઈન્ટ જોઈએ. sp2 સંકરણ ધરાવતા કાર્બન સાથે હેલોજન પરમાણુ જોડાયેલા હોય તેવા હેલોજનયુક્ત સંયોજનની વાત કરીએ તો એમાં બે ભાગ છે, વિનાઇલ હેલાઇડ અને એરાઇલ હેલાઇડ અથવા એરોમેટિક હેલાઇડ અથવા એરિન હેલાઇડ તરીકે ઓળખાય છે. વિનાઇલ હેલાઇડની વાત કરીએ તો દ્વિબંધ ધરાવતા અસંતૃપ્ત ઇથિલિનિક કાર્બન સાથે હેલોજન પરમાણુ જોડાયેલો હોય, ટૂંકમાં કહું તો હેલોજન સાથે જોડાયેલો કાર્બન sp2 સંકરણ ધરાવતો હોય તો આપણે એમ કહી શકાય એ વિનાઇલ હેલાઇડ કહેવાય. એ જ રીતના વાત કરીએ બેન્ઝીન રિંગ સાથે જોડાયેલો કાર્બન, આપણે એમ કહી શકાય sp2 સંકરણ ધરાવતો હોય તો અને એ બેન્ઝીન રિંગ હોય તો આપણે એમ કહીએ એરાઇલ હેલાઇડ તરીકે ઓળખાય છે. વિદ્યાર્થી મિત્રો, આ તો બહુ ઇઝી પોઈન્ટો છે અને કદાચ એક માર્ક્સના
ઓલરેડી આપણે એમ કહી શકીએ 4 માર્ક્સની અંદર બહુ આ પ્રશ્ન પૂછાય તો બહુ ઇઝીમાં ઇઝી છે. તમને એમ કે એરાઇલ હેલાઇટ કોને કહેવાય, અલ્કાઇલ હેલાઇટ કોને કહી શકાય, તો આવા પ્રશ્ન પૂછી શકે છે, પણ પૂછવાની શક્યતા બહુ ઓછી છે. હા, હવે આગળ વાત કરીએ હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનના નામકરણ. આમ તો નામકરણ વિશે આગળના સેશનમાં આપણે જોયેલું ઘણું બધું, છતાં એક વાત રિપીટ કરીએ, હાઇડ્રોકાર્બનનું નામ લખી પાછળ હેલાઇડ પ્રત્યયથી દર્શાવાય છે સામાન્ય નામમાં. દાખલા તરીકે ફ્લોરિન માટે ફ્લોરાઇડ, ક્લોરિન માટે ક્લોરાઇડ, બ્રોમિન માટે બ્રોમાઇડ, આયોડિન માટે આયોડાઇડ. સમાન પ્રકારના 2, 3, 4 કે તેથી વધુ હેલોજન પરમાણુ હોય તો હેલોજનના નામની આગળ ડાય, ટ્રાય, ટેટ્રા વગેરેથી દર્શાવાય છે. ડાય હેલો આલ્કેનમાં એક જ પ્રકારના હેલોજન પરમાણુ કોઈપણ એક જ કાર્બન સાથે જોડાયેલા હોય, જેને જેમિનલ ડાય હેલાઇડ અથવા આલ્કિલિન હેલાઇડ કહેવાય છે. ડાય હેલો આલ્કેનમાં જો એક જ પ્રકારના 2 હેલોજન પરમાણુ કોઈપણ 2 ક્રમિક કાર્બન સાથે જોડાયેલા હોય તો એને વિસિલન ડાય હેલાઇડ અથવા આલ્કિલિન ડાય હેલાઇડ કહેવાય છે. તો આ પોઈન્ટ અગત્યના છે, નામ અગત્યના છે, ખાસ ધ્યાનમાં રાખજો. ડાય હેલો એરિન સંયોજનમાં વાત કરીએ, હેલોજનનો સ્થાન ઓર્થો મેટા પેરા દર્શાવી એરોમેટિક કેન્દ્રનું નામ લખી ડાય હેલાઇડ લખાય છે. ઉદાહરણ તરીકે વાત કરીએ, લઈએ દાખલા તરીકે CH3Cl, તો આપણે એમ કહી શકાય મિથાઇલ ક્લોરાઇડ આનું નામ થશે. CH3CH2Cl, તો આપણે એનું કહી શકાય ઇથાઇલ ક્લોરાઇડ. CH3CH2 2 times Cl, તો પ્રોપાઇલ ક્લોરાઇડ કહી શકાય વિદ્યાર્થી મિત્રો. તો આ રીતના નામ આપી શકાય. એરિન સંયોજનની વાત કરીએ તો ડાયહેલો એરિન સંયોજનના હેલો સ્થાન ઓર્થો મેટા અને પેરા દર્શાવી શકાય. દાખલા તરીકે હું એમ કહું કે એક્સ અહીંયા છે ને એક એક્સ અહીંયા છે, તો ઓર્થો ડાયહેલો બેન્ઝીન તરીકે ઓળખાય છે. ઓર્થો અથવા મેટા સ્થાન ઉપર લેવામાં આવે તો આપણે એમ કહી શકાય મેટા ડાયહેલો બેન્ઝીન છે. પેરા સ્થાન ઉપર લેવામાં આવે તો પેરા ડાયહેલો બેન્ઝીન તરીકે ઓળખાય છે. IUPAC પ્રમાણે નામકરણની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો હેલોજન પરમાણુ સાથે જોડાયેલા હોય તેવા હાઇડ્રોકાર્બનની લાંબામાં લાંબી શૃંખલા નક્કી કરી તેની આગળ હંમેશા હેલોજનનું સ્થાન દર્શાવતા કાર્બનની એક લાંબી પૂર્વક તરીકે કાર્બનનો અંક લખી પૂર્વક તરીકે હેલો શબ્દ લખાય છે. અહીંયા ફ્લોરિન હશે એના માટે ફ્લોરો, ક્લોરિન હશે એના માટે ક્લોરો, બ્રોમિન હશે એના માટે બ્રોમો, આયોડિન હશે એના માટે આયોડો. વિદ્યાર્થી મિત્રો, IUPAC નામકરણની વાત કરીએ તો એની અંદર હંમેશા આલ્કેનનું નામ આપણે એમ કહીએ આ મિથેન છે, એમાંથી એક હાઇડ્રોજનનું વિસ્થાપન જો આપણે ફ્લોરિન સમૂહ વડે કરવામાં આવે તો મળતો જે સંયોજન છે એ હેલો આલ્કેન છે. મતલબ નામ જ આપણે બોલીએ છીએ હેલો આલ્કેન, તો આપણે આનું નામ શું છે ફ્લોરિનની, જે ફ્લોરિનનું આપણે શું બોલીએ હેલો, હેલોજનને હેલો શબ્દ વાપરે, તો ફ્લોરિનને ફ્લોરો શબ્દ વપરાશે, ફ્લોરો મિથેન, સમજાય છે. એ જ રીતના વાત કરીએ આપણે દાખલા તરીકે 2 કાર્બન સભ્ય ધરાવતો આલ્કેન લઈએ તો CH3CH2 ફ્લોરિન, તો અહીંયા વાત કરીએ ફ્લોરો ઇથેનાનું નામ થશે. એ જ રીતના વાત કરીએ આગળ CH3CH2CH2 ફ્લોર, તો આપણે એમ કહી શકાય વિદ્યાર્થી મિત્રો અહીંયા ફ્લોરો પ્રોપેન એનું નામ થશે. ફ્લોરિન જગ્યાએ જો ક્લોરિન વાપરવામાં આવે તો ક્લોરોઇથેન, બ્રોમિન વાપરવામાં આવે તો બ્રોમોઇથેન, આયોડિન વાપરવામાં આવે તો આયોડો ઇથેન વપરાય છે. તો આ રીતના નામ લખવામાં આવે છે. જો 2, 3, 4 કે તેથી વધુ સમાન પ્રકારના હેલોજન પરમાણુ હોય તો પૂર્વકની આગળ તેમના સ્થાન દર્શાવી પૂર્વકની આગળ ડાય, ટ્રાય, ટેટ્રા, પેન્ટા વગેરે શબ્દ વપરાય છે. હેલો એરિન સંયોજનમાં એરોમેટિક કેન્દ્રની આગળ આપણે એમ કહી શકાય ડાયહેલો આલ્કેનમાં 2 સમાન હેલાઇડ સ્થાન ન્યૂનતમ અંકથી દર્શાવાય, પૂર્વકની આગળ ડાય શબ્દથી દર્શાવાય છે. ડાયહેલો એરિન સંયોજનમાં તેમના સ્થાન 1, 2, 1, 3, 1, 4 નો ઉપયોગ કરી એરોમેટિક કેન્દ્રના નામની આગળ ડાયહેલો પૂર્વક વપરાય છે. ઉદાહરણ તરીકે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે પહેલાં તો હું 1 કરતાં વધુ હેલોજન સમૂહ લઈએ, એક્સ લઈએ, તો આનું IUPAC નામકરણ હંમેશા ક્રમ ઓછામાં ઓછા ક્રમે આવવો જોઈએ 1
બે ત્રણ ચાર અને પાંચ લાંબામાં લાંબી ચેઇન પાંચ કાર્બન ધરાવતી, એટલે લાસ્ટમાં આવશે પેન્ટેન. આગળના સ્થાનમાં વાત કરીએ તો બીજા અને ત્રીજા સ્થાન ઉપર હેલો છે, બીજ ટુ થ્રી ડાય બે છે એટલે સરખા છે એટલે ડાય હેલો શબ્દ વપરાશે. એક્સના સ્થાને જો ક્લોરિન વાપરવામાં આવે તો ટુ થ્રી ડાય ક્લોરો પેન્ટેન, જો બ્રોમિન વાપરવામાં આવે તો ટુ થ્રી ડાય બ્રોમો પેન્ટેન, ફ્લોરિન વાપરવામાં આવે તો ટુ થ્રી ડાય ફ્લોરો પેન્ટેન વગેરે, એનું આયુપીએસસી નામકરણ કરવામાં આવે છે આ રીતના. હવે વાત કરીએ બેન્ઝીન રિંગ ઉપર, આપણે એમ કીધું છે દાખલા તરીકે બેન્ઝીન રિંગ છે, એના ઉપર એક્સ છે અને આ સ્થાને એક્સ છે, તો આનો આ ઉપરથી આપણે એમ કહી શકાય આનું આયુપીએસસી નામકરણ. પહેલા સ્થાન ઉપર હેલોજન લખવામાં આવે છે, જો આ પહેલું સ્થાન કહું તો આ બીજું સ્થાન થશે, તો વન ટુ ડાય હેલો બેન્ઝીન તરીકે ઓળખાય. જો અહીંયા હું ક્લોરિન લખું એક્સના સ્થાને તો વન ટુ ડાય હેલો ડાય ક્લોરો બેન્ઝીન કહેવાશે. એટલે કે પહેલાં હેલોજનનું નામ ડાય શબ્દ વપરાય, પહેલાં તો આયુપીએસસી નામમાં જે સ્થાને છે એ સ્થાન લખવામાં આવે છે, ત્યારબાદ કાર્બનનું સ્થાન લખ્યા બાદ હેલોજનનું સ્થાન લખ્યા બાદ બે સરખા છે એટલે ડાય પૂર્વક લાગે છે ડાય હેલો, અને આખાને શું કહી શકાય બેન્ઝીન ડાય હેલો બેન્ઝીન. એના પછી વાત કરીએ આપણે ત્યારબાદ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો સી એક્સ બંધનો સ્વભાવ. આમ તો કાર્બન કરતાં હેલોજનની વિદ્યુત ઋણતા વધુ હોવાને કારણે વિદ્યાર્થી મિત્રો કાર્બન આંશિક ધન વીજભારિત અને હેલોજન આંશિક ઋણ વીજભારિત બને છે. આમ કહી શકાય બંધ ધ્રુવીય છે, તો એ જ વાત કરેલી છે અહીંયા. હેલોજન પરમાણુની વિદ્યુત ઋણતા કાર્બન પરમાણુ કરતાં વધારે હોવાથી સી એક્સવાળા સંયોજનમાં કાર્બન આંશિક ધન વીજભારિત અને હેલોજન આંશિક ઋણ વીજભારિત બને છે, તેથી બંધ ધ્રુવીય બને છે. હેલો આલ્કેનમાં ક્રમશઃ હેલોજન પરમાણુનો પરમાણુ ક્રમાંક અને પરમાણુ કદ વધતા હોવાથી સી એક્સ બંધ લંબાઈ ક્રમશઃ વધે છે. વિદ્યાર્થી મિત્રો ફ્લોરિન ક્લોરિન બ્રોમિન આયોડિન તરફ જતા હંમેશા એના ફ્લોરિન ક્લોરિન બ્રોમિન બ્રોમિન અને આયોડિન તરફ જતા આપણે એમ કહી શકાય એ તરફ જતાં આપણે એની વિદ્યુત ઋણતા ઘટે છે, અને આપણે એમ કહી શકાય એને પરમાણીય કદમાં વધારો થાય છે. પરમાણીય કદ વધે એટલે આકર્ષણ બળ ઓછું થાય અને આખું કદ બંધ લંબાઈ આપણે એમ કહી શકાય વધે છે. તો આપણે સંયોજન લખીએ સી એચ થ્રી એફ સી એસ થ્રી સી એલ સી એસ થ્રી બી આર અને સી એસ થ્રી આઈ તરફ જતાં આપણે કહી શકાય વિદ્યાર્થી મિત્રો કે બંધ લંબાઈમાં શું થાય છે વધારો, બંધ લંબાઈમાં વધારો યાદ રાખજો. આ તરફ જતાં આપણે એમ કહી શકાય બંધ લંબાઈમાં વધારો થાય છે આયોડિન તરફ જતાં. ત્યારબાદ વાત કરીએ આપણે કીધું છે સી એક્સ માટે બંધ એન્થાલ્પી અને પ્રક્રિયાની સક્રિયતા બંધની ધ્રુવ્યતા ક્રમશઃ ઘટે છે. તો ફ્લોરિન ક્લોરિન બ્રોમિન અને આયોડિન તરફ જતાં બંધ એન્થાલ્પી સક્રિયતામાં શું થાય છે ઘટાડો, કારણ કે સી એસ થ્રી એફ આપણે એમ કહી શકાય ધ્રુવ્યતા સૌથી વધુ છે એમ કહેવા માંગે છે, કારણ કે કાર્બન અને ફ્લોરિન વચ્ચેનો બંધ કેવો છે આપણે એમ કહી શકાય ફ્લોરિનની વિદ્યુત ઋણતા ચાર છે અને કાર્બનની વિદ્યુત ઋણતા 2.3ની આસપાસની છે, એટલે આપણે એમ કહી શકાય એમની બંધની એમના વિદ્યુત ઋણતાનો તફાવત વધુ હોવાને કારણે તેની બંધની ધ્રુવ્યતા વધુ થાય. એરાઇલ હેલાઇડમાં કાર્બન એક્સ ધરાવતો કાર્બન એરોમેટિક કેન્દ્રના અસંતૃપ્ત એથિલિનિક કાર્બન સાથે જોડાતા હેલોજન પરના અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મને કારણે હેલો સંસ્પદન થતું હોવાથી સી એક્સ ટૂંકો વધુ ધ્રુવીય અને વધુ પ્રબળ બનતો હોવાથી સ્થિરતા વધતા કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા મુશ્કેલ હોવાથી પ્રબળ પ્રક્રિયા પરિસ્થિતિ જોવા મળે છે. પ્રાથમિક દ્વિતીયક અને તૃતીયક હેલો આલ્કેનમાં હેલોજનયુક્ત કાર્બન સાથે આલ્કાઇલ સમૂહની સંખ્યા વધતા તેની ધન પ્રેરક અસર વધે છે, તો ધ્યાનમાં રાખજો તેની ધન પ્રેરક અસર વધે છે. તેથી સી એક્સ બંધની ધ્રુવ્યતા વધતા રાસાયણિક સક્રિયતા વધે છે, એટલા માટે કહી શકાય પ્રાથમિક હેલો આલ્કેન કરતાં દ્વિતીયક હેલો આલ્કેન અને દ્વિતીયક હેલો આલ્કેન કરતાં તૃતીયક હેલો આલ્કેનની પ્લસ આઈ અસરમાં વધારો થાય છે. પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ સંક્રાંતિ અવસ્થા દ્વારા SN2 અથવા E2 ક્રિયાવિધિ દ્વારા
રાસાયણિક પ્રક્રિયા આપે છે, જેમાં જેમ કાર્બનની સંખ્યા વધે તેમ આપણે એમ કહીએ આલ્કાઇલ હેલાઇડની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા સક્રિયતામાં ઘટાડો થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એમ કહે છે પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ સંક્રાંતિ અવસ્થા દ્વારા એસએન2 અથવા ઈ2 ક્રિયાવિધિથી રાસાયણિક પ્રક્રિયા આપે છે, જેમાં જેમ કાર્બનની સંખ્યા વધે છે તેમ આલ્કાઇલ હેલાઇડની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ઘટે છે. તો યાદ રાખજો, એસએન2 માટે ઘટે છે અને એસએન1 માટે વધે છે. આ પોઈન્ટ ધ્યાનમાં રાખજો. એસએન2 એટલે શું છે એની વાત આગળ ચર્ચા કરવાના છે. દ્વિઆણ્વીય કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા છે અને એસએન1 એટલે પ્રાથમિક એક આણ્વીય કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ છે. વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરીએ હેલો આલ્કેન સંયોજનની બનાવટની વાત કરીએ તો આલ્કેનમાંથી હેલો આલ્કેન બનાવવાની છે. તો સૌથી પહેલાં વાત કરીએ હેલોજીનેશન પ્રક્રિયા. ઇથેનની ક્લોરિન વાયુ સાથે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે ત્યારે Cl2 સાથે પ્રક્રિયા કરતાં સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા કરતાં C2H5Cl+HCl હાઇડ્રોક્લોરિક એસિડ બને છે. મતલબ એક હાઇડ્રોજન અહીંથી રિમૂવ થશે, એક હાઇડ્રોજન અહીંયા દાખલ થશે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણને શું બનશે, HCl સાથે બનશે. ત્યારબાદ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો પ્રોપેન લેવામાં આવે તો પ્રોપેનની અંદર બે શક્યતા છે રહેલી છે, CH3CH2CH3. Cl2ની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે તો 1-chloropropane અને 2-chloropropane બનાવે છે. કેવી રીતના શક્યતાની વાત કરીએ તો અહીંયા ક્રિયાવિધિ મેં તમને કીધું તો મુક્તમૂલક ક્રિયાવિધિ દ્વારા સમજાવવામાં આવે છે. દાખલા તરીકે વાત કરીએ છેડા પરનો રહેલા હાઇડ્રોજન વિસ્થાપન થાય તો અહીંયા મુક્તમૂલક સંયોજન બને. તો પ્રાથમિક પ્રકારનું છે અને આપણે એમ કહી શકાય જો અહીંથી હાઇડ્રોજન બીજા કાર્બન ઉપરથી દૂર કરીએ તો દ્વિતીયક મુક્તમૂલક બને છે. બરાબર, પ્રાથમિક મુક્તમૂલક કરતાં દ્વિતીયક મુક્તમૂલકની સ્થિરતા કેવી છે, વધુ. તો મુખ્ય પ્રોડક્ટ આ બનશે, મતલબ Cl જે વધુ નેગેટિવ ચાર્જ છે એ ક્યાં દાખલ થશે, આ સ્થાન ઉપર, અને આ સ્થાન ઉપર પણ દાખલ થાય પણ ઓછા પ્રમાણમાં. એટલે આ 45% ભાગ છે પ્રોડક્ટમાં બનશે અને આ જ્યારે 55% બને છે. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ફ્રી રેડિકલ એટલે કે મુક્તમૂલક ક્રિયાવિધિ દ્વારા પ્રક્રિયા સમજી શકાય છે હેલોજિનેશન પ્રક્રિયા, જેમાં આલ્કેન સાથે હેલોજન અણુઓની સક્રિયતાનો ક્રમ ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન તરફ જતાં ઘટે છે. આલ્કેનના પ્રકારના આધારે વાત કરીએ તો પ્રાથમિક કરતાં દ્વિતીયક, દ્વિતીયક કરતાં તૃતીયક આલ્કેનની સક્રિયતા વધે છે. કારણ કે તમે ચેક કરો, અહીંયા વાત કરીએ તો આપણે એમ કહી શકાય CH3CH2CH3 છે. હવે આમાંથી કોઈ પણ જગ્યાએથી હાઇડ્રોજન દૂર કરો, દાખલા તરીકે હું એમ કહું કે આ કાર્બન ઉપરથી દૂર કરો, તો આ બેની આ અસર જોવા મળે છે. એ જ વસ્તુ વાત કરીએ અહીંયા કાર્બન હાઇડ્રોજન છે, અહીંયા CH3 છે, અહીંયા CH3 છે, તો અહીં 3 આલ્કાઇલ દ્વારા પ્લસ આ ઇફેક્ટ દર્શાવે છે. તો અહીં ઇલેક્ટ્રોન ઘનતા વધે છે, ઇલેક્ટ્રોન ઘનતા વધવાને કારણે હાઇડ્રોજનને સરળતાથી રિમૂવ કરી શકે છે. તો ખાસ ધ્યાનમાં રાખજો, સરળતાથી રિમૂવ થાય તો જ પ્રક્રિયા ઝડપથી થાય. એટલા જ માટે કીધું છે પ્રાથમિક આલ્કેન કરતાં દ્વિતીય આલ્કેન, દ્વિતીય આલ્કેન કરતાં તૃતીય આલ્કેનની સ્થિરતા વધુ છે, એટલા જ માટે સક્રિયતા વધુ થશે. બીજી પ્રક્રિયા આપણે એમ કહીએ આલ્કેનની સલ્ફ્યુરાઇલ ક્લોરાઇડ સાથે એટલે કે SO2Cl2 સાથેની પ્રક્રિયા, સૂર્યપ્રકાશની હાજરીમાં જ્યારે પ્રક્રિયા કરવામાં આવે તો એ ઝડપી બને છે. દાખલા તરીકે વાત કરીએ તો આ ઉપરાંત વાત કરીએ તો એસેટિક એનહાઇડ્રાઇડ જે આર્ગોનિક પેરોક્સાઇડ સાથે પણ પ્રક્રિયા કરવામાં આવે તો પણ આપણે એમ કહી શકાય એની પ્રક્રિયા ઝડપી થાય છે. અગાઉ પણ મેં ચર્ચા કરેલી છે કે જ્યારે પણ SO2Cl2 હોય અને રાસાયણિક પ્રક્રિયાની અંદર ભાગ લેતો હોય ત્યારે SO2 વાયુ મુક્ત થશે, એ પોઈન્ટ ધ્યાનમાં રાખજો. RH+SO2Cl2 ઇઝ ગિવ્સ ટુ સૂર્યપ્રકાશની હાજરીમાં જ્યારે પ્રક્રિયા ઝડપી થાય છે ત્યારે આપણને RCl H નું વિસ્થાપન થશે, Cl દાખલ થશે. આ H અને આનાથી Cl વધ્યો છે એ પ્રક્રિયા કરીને HCl બનાવશે અને SO2 વાયુ રિમૂવ કરશે. તો આ થઈ વાત હેલો આલ્કેનની બનાવટની રીતોમાં. બીજો પોઈન્ટ, તો આલ્કેનમાંથી
હેલો આલ્કેન બનાવવાની રીત. વિદ્યાર્થી મિત્રો, આના પછીના સેશનમાં આગળ વધશું આપણે, આલ્કિનમાંથી હેલો આલ્કેનની બનાવટની રીત જોઈશું. તો અહીંયા સુધી રાખીએ આ સેશન. આખી દુનિયા જ્યારે ઓનલાઈન થઈ રહી છે, નવી ટેકનોલોજી નવી લાઇફસ્ટાઇલ સાથે સંલગ્ન થઈ રહી છે, અને વર્ક ફ્રોમ હોમ જ્યારે નોર્મલ બની રહ્યું છે, ત્યારે સ્ટડી ફ્રોમ હોમ શું એક સારો આઈડિયા નથી? લર્ન લિબર્ટીની નવી એપ. ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત વિશ્વસનીય કોચ અને માર્ગદર્શક લિબર્ટી કરિયર એકેડમી દ્વારા પ્રસ્તુત છે લર્ન એપ. લર્ન એપ આપને ઘરે બેઠા કોચિંગ ક્લાસમાં મળતું શિક્ષણ પૂરું પાડે છે, અને આ એપ ખાસ કરીને ધોરણ 9-12 ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ તથા નીટ, જેઈઈ મેઇન અને ગુજસેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બનાવવામાં આવી છે. ઓનલાઈન કોર્સમાં જોડાવા માટે ગૂગલ પ્લે સ્ટોરમાંથી લર્ન એપ ડાઉનલોડ કર્યા બાદ સૌ પ્રથમ રજિસ્ટર કરવું, જેમાં તમારું ફૂલ નેમ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર તથા તમારો પાસવર્ડ સેટ કરવો. હવે આપને મોબાઈલ પર SMS દ્વારા OTP મળશે તથા ઈમેલ આઈડી પર આવેલ કન્ફર્મેશન લિંકમાંથી તમારું અકાઉન્ટ વેરીફાઈ કરાવવું. ત્યારબાદ એપ્લિકેશનમાં તમારા ઈમેલ આઈડી તથા પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. લોગિન થયા પછી હોમ પેજમાં સૌ પ્રથમ આપનું ધોરણ સિલેક્ટ કરો. તેમાં સિલેક્ટ કરવાથી આપને બેચની વિગતો ઉપરાંત ક્લાસીસ, ટેસ્ટ્સ, સ્ટડી મટીરિયલ તથા બીજી વિશેષ માહિતી જોવા મળશે. એક વખત આ પ્રક્રિયા પૂરી થયા પછી બાય નાવ બટન ક્લિક કરીને આપેલ પેમેન્ટ ઓપ્શન્સમાંથી કોઈ પણ ઓપ્શન જેવા કે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા ગૂગલ પે સિલેક્ટ કરીને તરત જ એનરોલ કરી શકો છો. હવે આપની નક્કી કરેલી બેચ ખુલશે. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અને અનુકૂળતા પ્રમાણે આપ નિષ્ણાત શિક્ષકો દ્વારા સમજાવવામાં આવેલ લેક્ચર સેશન્સ જોઈ શકો છો. આ લેક્ચરને વધુ સમજવા માટે PDF મટીરિયલ્સ ડાઉનલોડ કરી શકશો. એક વખત વિષય સમજી લીધા પછી ચેપ્ટર વાઇઝ ક્વિઝ આપીને પોતાની વિષય સમજ ચકાસી શકો છો. અને જો ક્યાંક આપને કોઈ સમસ્યાનો ઉકેલ ના મળે તો ચિંતા ના કરશો. અમારા ઇન્ટરેક્ટિવ લાઇવ ડાઉટ સોલ્વિંગ સેશન્સમાં લાઇવ ચેટ બોક્સ દ્વારા તમારી મૂંઝવણ તરત દૂર કરી શકો છો. તો હવે લિબર્ટીની નવી લર્ન એપ ડાઉનલોડ કરીને આપ ક્યાંય પણ અને આપના અનુકૂળ સમયે અભ્યાસ કરી શકો છો.